હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું. આજે હું તમારી સાથે શેર કરીશ ગુજરાતીઓનો ફેવરિટ નાસ્તો બટાકા પૌવા. બટાકા પૌવા એકદમ છૂટા ન થતા હોય તો આ રીતે બનાવશો તો એકદમ ખીલેલા અને નરમ બનશે. બાળકોના લંચ બોક્સમાં બનાવીને આપશો તો બાળકો વારંવાર બનાવવાનું કહેશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. બટેકા પૌવા બનાવવા માટે મેં અહીંયા 2 કપ જાડા પૌવા લીધા છે. આ રીતના. તો બટેકા પૌવા બનાવવામાં આ રીતના જાડા પૌવા હોય તો એકદમ સરસ છૂટા પૌવા બનશે. તો હવે સૌથી પહેલાં આપણે પૌવાને ધોઈ લઈશું. તો પૌવાને આ રીતે ચાળણામાં રાખીને આપણે ધોવાના છે. પાણીની અંદર નાખીને નથી ધોવાના, કેમ કે જો આપણે પાણીમાં નાખીશું તો પૌવા છે એકદમ છૂટા નહીં બને. તો આ રીતે ચાળણામાં રાખીને ઉપરથી થોડું થોડું પાણી એડ કરીને આ રીતે પૌવાને ધોઈ લઈશું, એટલે એકદમ છૂટા છૂટા બનશે. આ રીતે. તો આ રીતના પૌવા ધોવાઈ ગયા છે. આ રીતના વધારે પાણી આપણે નથી એડ કરવાનું. તો હવે પૌવા ધોવાઈ ગયા છે તો એની અંદર અડધી ચમચી મીઠું એડ કરીશું અને અડધી ચમચી દળેલી ખાંડ એડ કરીશું અને હવે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે તો હવે આપણે બટેકા પૌવાનો વઘાર કરીશું. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીને એક પેનની અંદર 1 ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે 1/4 કપ શિંગદાણા એડ કરીશું અને તેલમાં આ રીતે શિંગદાણાને શેકી લઈશું. આ રીતે વધારે નથી શેકવાના. 2 થી 3 મિનિટ જેવું થાય એટલે શિંગદાણા છે એકદમ શેકાઈ જશે. તો 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને શિંગદાણા શેકાઈ ગયા છે તો કાઢી લઈશું. હવે એ જ પેનની અંદર આપણે વઘાર કરીશું. તો તેના માટે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, અડધી ચમચી તલ, 6 થી 7 મીઠા લીમડાના પાન અને 1 ચમચી તીખા મરચાંની પેસ્ટ એડ કરીશું. હવે મેં અહીંયા 2 બટેકાને આ રીતે છાલ ઉતારીને ટુકડા કરીને લીધા છે, એ એડ કરીશું. હવે બટેકાને મિક્સ કરી લઈશું અને બટેકાને 3 થી 4 મિનિટ આપણે ચડવા દઈશું. તો 3 થી 4 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે આની અંદર ડુંગળી એડ કરીશું. તો મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે સમારીને લીધી છે, એ એડ કરીશું. ડુંગળીને પણ સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દઈશું. બટેકા સાથે આ રીતે મિક્સ કરી લઈશું. ડુંગળી સોફ્ટ થઈ ગઈ છે. હવે આની અંદર મસાલા એડ કરીશું. તો મસાલામાં અડધી ચમચી મીઠું, આપણે પૌવામાં મીઠું નાખેલું છે એટલે એ પ્રમાણે એડ કરીશું. અડધી ચમચી હળદર, અડધી ચમચી દળેલી ખાંડ અને જે આપણે શિંગદાણા શેકેલા હતા એ એડ કરીશું. હવે બધા મસાલાને મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ગેસની ફ્લેમ લો રાખવાની છે. તો આ રીતે મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે જે પૌવાને ધોઈને રાખેલા હતા એ એડ કરવાના છે. તો હવે પૌવા એડ કરીશું. પૌવાને પણ મસાલા સાથે એકદમ સરસ મિક્સ કરી લઈશું. જો તમે આ રીતે પૌવા બનાવશો તો એકદમ છૂટા છૂટા બનશે. હવે ગેસની ફ્લેમ આપણે અહીંયા લો રાખીશું અને આ રીતે મિક્સ કરી લઈશું. અને હવે પૌવાને 2 મિનિટ આપણે ચડવા દઈશું. ગેસની ફ્લેમ ચાલુ રાખીશું અને 2 મિનિટ ચડવા દઈશું. તો ઢાંકી દઈશું 2 મિનિટ. 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરીને બટેકા પૌવાને હજી એકવાર મિક્સ કરી લઈશું આ રીતે. તો એકદમ સરસ બટેકા પૌવા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ઉપરથી લીંબુનો રસ એડ કરીશું. તો હું અહીંયા 1 લીંબુનો રસ એડ કરું છું. મેં અહીંયા લીંબુનું મશીન જે લીધેલું છે એ ઓરિજિનલ શાકનું છે. જો તમારે ઓનલાઈન પરચેસ કરવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે.
હવે ઉપરથી ઝીણા સમારેલા ધાણા એડ કરીશું અને ગરમા ગરમ બટેકા પૌવાને સર્વ કરીશું. તો એકદમ ખીલેલા અને સુપર ટેસ્ટી બટેકા પૌવા બનીને તૈયાર છે. તો હવે એને આંબલીની ખાટી મીઠી ચટણી સાથે સર્વ કરીશું.